Hey, hi. This is Sandeep, and you are watching Gujlish only on WebSankul Official. This is our episode number 54, and the name of the series is Zero to Hero Part number 4. યસ, હવે અંગ્રેજીનું આવી બન્યું. તમે આના અંતર્ગત અવનવા સરસ મજાના કન્સેપ્ટ ભણતા હો છો. આજના સેશનમાં પણ એ જ પ્રકારનો મજાનો કન્સેપ્ટ હું તમારી સમક્ષ મૂકવાનો છું. આ સિરીઝને જે છે તમે જોઈ શકો છો, નિહાળી શકો છો. શાના માટે? પોતાના ઇંગ્લિશને ઇમ્પ્રૂવ કરવા માટે. રિટર્ન રાઇટિંગ સ્કિલ જે છે તે તમારે સુધારવી છે. એમાં સ્પેલિંગ મિસ્ટેક થાય છે. કયો સ્પેલિંગ સાચો છે, કોનો સ્પેલિંગ શું થાય છે, કયા સ્પેલિંગનો શું અર્થ થાય છે તે જાણવા માટે. આ સાથે સાથે પોતાની પર્સનાલિટી જે છે તે તેમાં નિખાર લાવવા માટે અંગ્રેજી શીખવું, જાણવું એ નીડ થઈ ગઈ છે, કહી શકાય જરૂરિયાત બની ગઈ છે. તો આને ધ્યાનમાં રાખીને આપણે આજનો આ સેશન જે છે તે રોજ સવારે 10 વાગે જે મળતા હોઈએ છીએ તે આજે પણ મળ્યા છે અને લેટ્સ સ્ટાર્ટ આર ટુડે સેશન. પરંતુ એ પહેલા એક નાનકડી અનાઉન્સમેન્ટ કરી દઉં છું. જે વિદ્યાર્થી મિત્રો મૂંઝવણમાં છે કે સર સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કઈ રીતે કરી શકાય, પ્લાનિંગ સાથે કઈ રીતે તૈયારી કરી શકાય, તમારા તમામ મૂંઝવતા પ્રશ્નો સમાધાન જે છે તે છે વેબસંકુલ દ્વારા લોન્ચ કરાયેલો પ્લાનર કોર્સ, જે અંતર્ગત છેલ્લા 2 દિવસ હવે આપણા બાકી છે. ખાસ કરીને હું પ્લાનરની વાત કરી રહ્યો છું. એએસઆઈ અને પીએસઆઈ માટેનો જે પ્લાનર કોર્સ છે તે એએસઆઈ, પીએસઆઈ અને કોન્સ્ટેબલ ત્રણે પરીક્ષા, પીએસઆઈ, એએસઆઈ અને કોન્સ્ટેબલ, આ ત્રણ પરીક્ષા માટેનો જે પ્લાનર કોર્સ છે એની હવે જે ઓફર છે તેના 2 દિવસ બાકી છે. તમને બંને ઓપ્શન્સ મળે છે, વિધાઉટ મટીરિયલ અને વિથ મટીરિયલ. બે વેલિડિટી ઓપ્શન પણ મળે છે તમને, 6 મંથ્સ એન્ડ 12 મંથ્સ આધાર. એન્ડ તમે આમાંથી કોઈ પણ તમારા અનુરૂપ તમે કોર્સને પરસ્યુ કરી શકશો. સર, આ કોર્સ જે છે અમારે ક્યાંથી એનરોલ કરવાનો રહેશે? તમારે વેબસંકુલ એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે પ્લે સ્ટોરમાંથી, અને દેન એના સેક્શનની અંદર જઈને તમે જે પ્રમાણેની તૈયારી વગેરે કરવા માંગો છો તે સેક્શનમાં, તે ડિપાર્ટમેન્ટમાં જઈને તમે ત્યાંથી કોર્સ સિલેક્ટ કરશો એટલે તમને ત્યાંથી જોવા મળી જશે કે અને યસ, પ્રમો કોડ જે છે તે પ્રમો કોડ નાખવાનું ભૂલતા નહીં. યસ, સો આગળ વધીશું અને આજના સેશનની વાત કરીએ તો એક શબ્દ છે જે શબ્દનો અર્થ થાય છે મીન્સ. અને આનો અર્થ શું થાય છે? તો કે સર આનો અર્થ જ થાય છે અર્થ, અર્થાત. મીન્સ એટલે મીન્સ. સર, આ મીન્સ શબ્દ જે છે તે અમને થોડોક વિચિત્ર લાગી રહ્યો છે. શા માટે? કેમ કે મીન્સ નામનો શબ્દ એ પોતે પોતાની ભૂમિકા ચેન્જ કરે છે. મીન્સ નામનો એકલો શબ્દ નહીં, પરંતુ અંગ્રેજીમાં ઘણા બધા શબ્દ એવા છે કે જે પોતે સ્થાન બદલશે તો એના મિનિંગ ચેન્જ થઈ જતા હોય છે. મીન્સ નામનો શબ્દ આગળ મેં તમને હોમોનિમ્સમાં પણ સમજાવી ચૂક્યો છું. હોમોનિમ્સ, હોમોફોન્સમાં તમે જે શબ્દો ભણતા હો છો તે અનુસાર એમાં પણ મેં આની ચર્ચા કરી છે. મીન્સનો એક અર્થ જ્યારે ક્રિયાપદ તરીકે તમે યુઝ કરો છો ત્યારે આપણે નહીં કહેતા દેટ મીન્સ, એનો મતલબ કે, અર્થાત, અર્થ વગેરે તરીકે આપણે એનો ઉપયોગ કરતા હોઈએ છીએ ત્યારે તે ક્રિયાપદ તરીકેનો અર્થ ધરાવે છે. ઇકોનોમી મીન્સ, ગ્રામર મીન્સ. તો તે રીતે આનો અર્થ, અર્થાત, આ અર્થનો મતલબ એ તરીકે આપણે એનો ઉપયોગ કરીએ છીએ. જ્યારે તમે એને અર્થાત તરીકે, ના મતલબ તરીકે, અર્થ તરીકેનો ઉપયોગ કરો છો ત્યારે એનો મતલબ ત્યાં ક્રિયાપદ તરીકે થયો છે. તેનો ઉપયોગ અહીંયા ક્રિયાપદ તરીકે થયો છે તેવું કહી શકાશે. તો સર, તે નાઉન તરીકે વપરાય છે? ડેફિનેટલી તે નાઉન તરીકે પણ વપરાતું હોય છે. નાઉન તરીકે કેવી રીતે વપરાય છે, શું છે, આવો જોઈએ, સમજીએ. યુથ મીન્સ લિમિટલેસ પોસિબિલિટી. યુથનો અર્થ થતો હોય છે યુવાની. યુવાનીનો અર્થ થાય છે લિમિટલેસ પોસિબિલિટી. લિમિટલેસ એટલે શું? અમર્યાદિત. પોસિબિલિટી એટલે સંભાવનાઓ. આ એક કહેવત છે. યુવાનીનો અર્થ થાય છે અમર્યાદિત સંભાવનાઓ. ઇન શોર્ટ, આપણી પાસે ઘણા બધા ઓપ્શન્સ હોય છે. યુવાનીમાં તમે સ્ટાર્ટઅપ શરૂ કરી શકો છો, સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરીને સારા અધિકારી બની શકો છો, કોઈ ક્રિએટિવ વર્ક કરીને ભારતનું રિપ્રેઝન્ટેશન કરી શકો છો. સ્પોર્ટ્સ વગેરેની અંદર તમને સ્પોર્ટ્સ વગેરે સારું આવડે છે, એમાં ભારતનું રિપ્રેઝન્ટેશન એટલે કે પ્રતિનિધિત્વ તમે કરી શકો છો. ઇન શોર્ટ, જ્યાં યુથ છે, જ્યાં યુવાની છે, ભારત ઓલરેડી એક યુવા દેશ છે, તો યસ, જ્યાં યુવાની છે, જુવાની છે, ત્યાં લિમિટલેસ પોસિબિલિટીઝ પણ છે. પાવર ઇનવેરિયેબલી મીન્સ બોથ રિસ્પોન્સિબિલિટી એન્ડ ડેન્જર. ઘણાને એવું લાગતું હોય છે કે સર, જ્યારે પણ વ્યક્તિને પાવર મળે છે તો ધ્યાન રાખજો, જ્યારે સત્તા મળે છે એની સાથે સાથે જવાબદારીઓ પણ હોય છે, ખતરા પણ એટલા જ હોય છે, સમસ્યાઓ પણ એટલી જ હોય છે. ઇન શોર્ટ, તમને કોઈ પણ પાવરફુલ પોસ્ટ વગેરે મળે છે, સમજી લો કે તમે પોલીસ ડિપાર્ટમેન્ટમાં લાગો છો,
તો એની સાથે સાથે તમારી જવાબદારીઓ પણ છે, રિસ્પોન્સિબિલિટીઝ આર ધેર ટુ. ત્યાં જવાબદારીઓ પણ તમારી સાથે સાથે આવશે. તો ફક્ત પાવરનેસ નહીં, રિસ્પોન્સિબિલિટીઝ એટલે જવાબદારીને પણ આપણે માનવાની હોય છે. નાઉન તરીકે જ્યારે તમે મીન્સનો ઉપયોગ કરો છો, જ્યારે તમે એનો ઉપયોગ નાઉન તરીકે કરો છો, ત્યારે તેના બે અર્થ થઈ જતા હોય છે. મીન્સનો નાઉન તરીકે પહેલો અર્થ થતો હોય છે મેથડ તરીકે. મેથડ એટલે પ્રક્રિયા, આ પ્રકાર, રીત જેને કહી શકાય. મેથડ એટલે રીત કે પ્રક્રિયા, પ્રણાલી જેને કહી શકાય. રીત કહી શકો, પ્રણાલી કહી શકો, નથી કહેતા? આ જે તમે કરી રહ્યા છો ને, આ રીત તમારી ખોટી છે. આ રીત ખોટી છે. પરીક્ષામાં કોઈ વ્યક્તિ ચોરી કરીને પાસ થાય છે, આ રીતે પરીક્ષા પાસ કરે, આ રીત તમારી ખોટી છે. ધ મેથડ યુ હેવ યુઝડ. તો સર આ મેથડ દર્શાવવા માટે મીન્સનો ઉપયોગ થાય છે. સો લેટ્સ સી, વાક્ય સમજીએ. સો અહીંયા નાઉન તરીકે વપરાયું છે. ધ મીન્સ યુ હેવ અડોપ્ટેડ. જે મેથડ, ધ મીન્સ એટલે જે મેથડ, અહીંયા મીન્સનો અર્થ થાય છે મેથડ, રીત. જે રીત તમે અપનાવી છે, એડોપ્ટેડ એટલે અપનાવી, ઇઝ નોટ ફેર. તે રૂપાળી નથી, નહીં, તે વાજબી નથી. અને આ શબ્દ પણ મેં તમને પહેલા સમજાવી ચૂક્યો છું. આ પણ હોમોનિમ્સનું કામ કરે છે, હોમોફોન્સનું કામ કરતો હોય છે. કેમ? તો કે સર આનો અર્થ અલગ અલગ જગ્યાએ અલગ અલગ થાય છે. ઇઝ નોટ ફેર નથી કહેતા, ધીસ ઇઝ નોટ ફેર. આ ફેર નથી. તો ફેર નથી એટલે આ રૂપાળું નથી એમ નહીં, આ મેળો નથી એમ નહીં. આનો અર્થ થાય છે આ યોગ્ય નથી, આ વાજબી નથી, આ ચલાવી લેવાય એવું નથી. સો યસ, ધ મીન્સ યુ હેવ અડોપ્ટેડ ઇઝ નોટ ફેર. ઘણા લોકો અલગ અલગ પ્રકારના હથકંડા અપનાવતા હોય છે. એટલે કે કહી શકાય કે અલગ અલગ રીત, એટલે કહેવાય ને આમ ચાલાક વૃત્તિઓ અપનાવતા હોય છે. તો યસ, ત્યારે કહી શકાય કે આ જે મેથડ યુઝ કરી રહ્યા છો આ યોગ્ય નથી, આ ચાલબાજી સારી નથી. ધ મીન્સ યુ હેવ અડોપ્ટેડ ઇઝ નોટ ફેર. આ મીન્સ જે છે, આ મેથડ સારી નથી, આ યોગ્ય નથી. અનફેર મીન્સનો અર્થ થાય છે અયોગ્ય મેથડ્સ વર યુઝડ ઇન ધ લાસ્ટ ઇલેક્શન્સ. આ તમે ઘણી વખત ન્યૂઝપેપરમાં જોયું હશે, ખાસ કરીને યુએસ વગેરેના ઇલેક્શન્સ જે થતા હોય છે, અથવા તો ભાઈ કોઈ પણ જગ્યાએ ચૂંટણીઓ વગેરે થતી હોય, ત્યારે અમુક પ્રકારના અનફેર મીન્સનો ઉપયોગ થાય છે, ખોટી પ્રક્રિયાનો ઉપયોગ થાય છે. ફોર એક્ઝામ્પલ, બોગસ વોટિંગ છે, એટલે જેને આપણે ડબલ વોટિંગ કહેતા હોઈએ છીએ. એકનો એક વ્યક્તિ 2 વખત જઈને વોટિંગ કરી આવતો હોય છે, વોટ કરી આવતો હોય છે. તો આ બધી પ્રક્રિયાઓ કેવી છે? તો સર આ બધી પ્રક્રિયાઓ અનફેર છે, ખોટી છે, ખરાબ છે. આ પ્રક્રિયા, આ રીત, આ પ્રણાલી. તો આ રીત પ્રણાલીને દર્શાવવા માટે આપણે કયો શબ્દ વાપરીશું? યસ, અહીંયા એના માટે આપણે શબ્દ મીન્સનો ઉપયોગ કરીશું. સો અનફેર મીન્સ ખોટી, ગેરવાજબી રીતો વર યુઝડ ઇન ધ લાસ્ટ ઇલેક્શન્સ. ઉપયોગમાં લેવામાં આવી હતી છેલ્લા ઇલેક્શનમાં, છેલ્લી ચૂંટણીઓમાં ખોટા પ્રકારની જે રીતો છે, મેથડ્સ છે, તે ઉપયોગમાં લેવામાં આવી હતી. પૈસા આપવામાં આવ્યા હતા, પૈસાથી વોટ ખરીદવામાં આવ્યા હતા, વગેરે વગેરે. તો અહીંયા અનફેર મીન્સમાં અનફેર એડજેક્ટિવ છે અને મીન્સ એ નાઉન તરીકેનું કામ કરે છે. આનો અર્થ અહીંયા મેથડ થાય છે. કેવી મેથડ? ગેરવાજબી મેથડ. લેટ્સ સી અનધર વન. આગળ વધીશું. મીન્સ એ નાઉન તરીકે જ વપરાય છે. પહેલા તો વર્બ તરીકે આપણે જોઈ લીધું. વર્બ તરીકેનો અર્થ શું થાય છે? તો કે આનો અર્થ અર્થાત નો મતલબ તરીકે કરીએ છીએ. નાઉન તરીકેનો પહેલો ઉપયોગ મેથડ તરીકે થાય છે અને બીજો ઇકોનોમિક્સની અંદર, એટલે કે જ્યારે તમે ઇકોનોમિક્સ ભણતા હો છો ત્યારે ઇકોનોમિક રિસોર્સ તરીકેનો ઉપયોગ થાય છે. એવું કહેવાતું હોય છે કે મીન્સ આર સ્કેર્સ. સર આ સ્કેર્સ એટલે શું? તો સ્કેર્સ એટલે અછત હોવી, સંસાધનોની અછત છે. આપણે જાણીએ છીએ તે અનુસાર સંસાધનોની અછત છે. સર આ સંસાધનો એટલે શું? એક સંસાધન, તમે જમીન લઈ લો, જમીનની અછત છે એટલે તો તે મોંઘી થતી જાય છે. જે વસ્તુની અછત રહેશે તે સતત ને સતત મોંઘી બનશે. ફોર એક્ઝામ્પલ, ગોલ્ડ છે, અછત છે, સ્કેર છે, તો શું થશે? તો કે સર મોંઘું થતું જશે. સો જે વસ્તુ સ્કેર્સ છે, જેની અછત છે, તે મોંઘું થતું જાય છે. તો સર એ જે સંસાધનો છે એના માટે શબ્દ કયો વપરાય છે? એ સંસાધનો માટે શબ્દ વપરાય છે મીન્સ. ધીસ મીન્સ આર, તેના સંસાધનો. આ મીન્સનો અર્થ ઘણી વખત આવક પણ થાય છે. ધીસ મીન્સ આર ટુ મીગર ટુ સર્વાઈવ. ટુ મીગર એટલે અપૂરતા છે. ટુ મીગર ઘણા ઓછા છે, ઘણા અપૂરતા છે, બહુ જ ઓછા છે. ટુ સર્વાઈવ, પોતાનું જીવન વ્યાપન કરવા માટે, સર્વાઈવ કરવા માટે. સર્વાઈવ કરવું એટલે શું? તો કે જીવન નિર્વાહ કરવા માટે. જીવન નિર્વાહ કરવા માટે એના પાસે એના સંસાધનો બહુ ઓછા પડશે. એને લીવ વિધિન યોર મીન્સ. તમારા પાસે જેટલા સંસાધનો છે ને એટલામાં જીવો. એનો મતલબ કે એવું ફેમસ ડાયલોગ છે ને, મેરી જરૂરતે કમ હૈ
इसीलिए मेरे ज़मीर में दम है. તો ધેટ્સ લાઈક એના જેવું કે ભાઈ તમારી જરૂરિયાતો જે ઓછી હોવી જોઈએ. પેન્ડેમિકમાં આપણે જોયું છે કે ભાઈ 2 ટાઈમનું જમવાનું જોઈએ, સવારે ચા જોઈએ, બસ એનાથી વિશેષ આપણા જીવનમાં કશું જ નથી જોઈતું. આરામથી માનવી જે છે તે પોતાનું જીવન વ્યાપન કરી શકે છે સારામાં સારી રીતે. સો લીવ વિધિન યોર મીન્સ. તમારા પાસે જેટલા સંસાધનો છે એના વિધિન લિમિટ, એના મર્યાદામાં જીવો. એન્ડ સેવ ફોર રેની ડે. સેવ ફોર અ રેની ડે એટલે તો સર આ રેની ડેનો અહીંયા અર્થ થાય છે મુસીબતના આવતા જે દિવસો છે એના માટે બચાવીને રાખો. અહીંયા રેની ડેનો અર્થ થાય છે મુસીબતના દિવસો. આ એક પ્રકારની આ કહેવત છે, આ પ્રોવર્બ છે. આ કહેવત છે લીવ વિધિન યોર મીન્સ. તમારા સંસાધનો, તમારા પાસે જેટલા સાધનો છે મર્યાદામાં જીવો. એન્ડ સેવ ફોર અ રેની ડે. તમને જ્યારે તકલીફ પડશે, ઇમરજન્સી આવશે, મુસીબત આવશે, એના માટે બચાવીને રાખો. સો ધેટ્સ ઇટ. આપણે 3 વસ્તુ ભણ્યા છે. મીન્સનો એક ઉપયોગ તમે ભણ્યા અર્થાત ક્રિયાપદ તરીકે, બીજો નાઉન તરીકે, મેથડ તરીકે આપણે એને કહીએ છીએ રીત, અને ઇકોનોમિક રિસોર્સ તરીકે એટલે કે સંસાધનો તરીકે આપણે એનો ઉપયોગ કરતા હોઈએ છીએ. સો ધેટ્સ ઇટ ફ્રોમ માય સાઇડ. ધીસ ઇઝ સંદીપ. આઈ એમ સાઇનિંગ ઓફ. અને આ સાથે તમને આજના સેશનમાં ખૂબ જ મજા આવી હશે. આ રીતે જ નવી ઇન્ફોર્મેશન હું તમારી સમક્ષ પીરસતો રહીશ. યસ, આ સિરીઝને તમારે ફોલો કરવાની છે. તમારા પરીક્ષાને અનુલક્ષીને પણ ઘણી જ મહત્વની સાબિત થશે. આ રીતે જ પ્લેટફોર્મને પ્રેરણા આપતા રહેજો. આ સિરીઝને આ રીતે જોતા રહેજો. આ વિડીયોને લાઇક નથી કર્યો, ટુ લાઇક ધીસ વિડીયો. આ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, ડુ સબસ્ક્રાઇબ ધીસ ચેનલ. એન્ડ યસ, ફરીથી પોતપોતાનું ધ્યાન રાખજો, પોતાના માતા પિતાનું ધ્યાન રાખજો, સ્વાસ્થ્ય સાચવજો. જય હિન્દ, જય ભારત.